ફ્રેન્ડ્સ, તમારું સ્વાગત છે મારી ચેનલમાં। આજે આપણે બનાવીશું શરદ પૂનમ સ્પેશિયલ દૂધ પૌવાની રેસીપી। તો આ દૂધ પૌવા જનરલી શરદ પૂનમના દિવસે રાત્રે ખવાતા હોય છે અને શરીર માટે ઘણા જ હેલ્ધી અને ગુણકારી હોય છે। અને આ દૂધ પૌવા બનાવવામાં ફક્ત 10 જ મિનિટનો સમય લાગે છે અને એકદમ ઝડપથી તમે આ રીતે દૂધ પૌવા બનાવીને તૈયાર પણ કરી શકો છો। તો ચાલો બનાવીએ। રેસીપી સારી લાગે તો વિડીયોને લાઇક કરજો, વધારેમાં વધારે શેર કરજો અને હજી સુધી જો તમે ચેનલને સબસ્ક્રાઇબ ના કરી હોય તો સબસ્ક્રાઇબ કરીને બાજુમાં રહેલા બેલ આઇકનને ક્લિક કરજો, એટલે નવી રેસીપીના નોટિફિકેશન આવશે। તો ચાલો બનાવીએ। તો સૌથી પહેલાં તો આપણે દૂધ પૌવા બનાવવા માટે ગેસ ઉપર એક હેવી બોટમવાળું વાસણ રાખીશું અને તેમાં 3 ટેબલસ્પૂન જેટલું પાણી ઉમેરીશું। તો આ રીતે 3 ટેબલસ્પૂન જેટલું પાણી ઉમેરવાથી આપણું દૂધ વાસણના તળિયે બિલકુલ પણ ચોંટશે નહીં। અને હવે તેમાં 500 ml એટલે કે અડધો લીટર ફૂલ ફેટ વાળું દૂધ ઉમેરીશું। તમે વધારે કે ઓછા જે રીતે દૂધ પૌવા બનાવવાના હોય એ રીતે દૂધ લઈ શકો છો। તો હવે સૌથી પહેલા તો આપણે દૂધને એકદમ સારી રીતે ગરમ થઈને તેમાં એક ઉભરો આવવા દઈશું, ત્યાં સુધી આપણે પૌવાની તૈયારી કરી લઈશું। તો એક બાઉલ ઉપર આ રીતે ચાણી રાખીશું અને હવે તેમાં અડધો કપ પૌવા ઉમેરીશું। તો અડધા લીટર દૂધની સામે અડધા કપ જેટલા પૌવા ઉમેરીશું। તો અહીંયા મેં જે આપણે પૌવા બટેકા માટે પૌવા વાપરતા હોઈએ છીએ એ જ પૌવા લઈ લીધા છે। હવે પૌવાને આપણે આ રીતે ઉપરથી 2 થી 3 વાર એકદમ સારી રીતે વોશ કરી લઈશું અને ત્યાર પછી પૌવામાંથી બધું જ પાણી નિતારીને ચાણીને સાઈડ ઉપર નિતારવા માટે રાખીશું, એટલે આપણા પૌવા એકદમ સરસ રીતે ડ્રાય થઈ જશે। તો જ્યાં સુધીમાં આપણે પૌવા તૈયાર કર્યા ત્યાં સુધીમાં તમે જોઈ શકો છો આપણું દૂધ એકદમ સરસ રીતે ગરમ થઈ ગયું છે અને તેમાં આ રીતે એક ઉભરો પણ આવવા લાગ્યો છે। તો આ રીતે દૂધમાં એક ઉભરો આવી જાય એટલે તરત જ આપણે ગેસની ફ્લેમ સ્લો કરી દઈશું અને તેને એકદમ સારી રીતે મિક્સ કરીશું અને કિનારી પર જે કંઈ મલાઈનો ભાગ ચોટ્યો હોય તેને પણ આપણે દૂધ સાથે મિક્સ કરતા જઈશું। તો આ રીતે દૂધ એકદમ સરસ રીતે મિક્સ થઈ જાય એટલે તેમાં 1/3 કપ જેટલી ખાંડ ઉમેરીશું। તો અહીંયા ખાંડ તમે તમારી પસંદ પ્રમાણે વધારે કે ઓછી કરી શકો છો। અને હવે તેમાં ડ્રાય ફ્રૂટ્સ ઉમેરીશું। તો થોડા કાજુના કટ કરેલા ટુકડા ઉમેરીશું, સાથે થોડીક બદામની સ્લાઇસ ઉમેરીશું અને 10 થી 12 જેટલી કિસમિસ ઉમેરીશું। અને હવે ફ્લેવર માટે અડધી ટીસ્પૂન કરતાં થોડોક ઓછો એલાયચી પાવડર ઉમેરીશું અને હવે બધી જ વસ્તુને આપણે એકદમ સારી રીતે મિક્સ કરીશું। તો અહીંયા જો તમને પસંદ હોય તો અડધી ટીસ્પૂન જેટલો જાયફળનો પાવડર પણ તમે ઉમેરી શકો છો। તો આ રીતે મિક્સ કરીશું અને કિનારી પર જે કંઈ મલાઈનો ભાગ હોય તેને પણ દૂધ સાથે મિક્સ કરી લઈશું। તો આ રીતે બધી જ વસ્તુ એકદમ સારી રીતે મિક્સ થઈ જાય એટલે હવે ગેસની ફ્લેમ મીડિયમ કરીશું અને દૂધમાં ફરીથી એક ઉભરો આવવા દઈશું। આ રીતે દૂધમાં એક ઉભરો આવી જાય એટલે ફરીથી આપણે ગેસની ફ્લેમ સ્લો કરી દઈશું અને આપણે જે પૌવાને ધોઈને નિતારીને તૈયાર કરેલા તે બધા જ પૌવા દૂધમાં ઉમેરીશું। તો અહીંયા તમે જોઈ શકો છો આપણા બધા જ પૌવા એકદમ સરસ એવા છૂટા છૂટા થઈ ગયા છે। મિક્સ કરી દઈશું એકદમ સારી રીતે। તો હવે પૌવા દૂધ સાથે એકદમ સારી રીતે મિક્સ થઈ જાય ત્યાર પછી તેને 3 મિનિટ માટે એકદમ સારી રીતે ઉકળવા દઈશું। તો 3 થી 4 જ મિનિટની અંદર આપણા પૌવા એકદમ સરસ રીતે ફૂલી જશે અને આપણા દૂધ પૌવાની કન્સિસ્ટન્સી ઘટ થવા લાગશે। તો અહીંયા થોડીક જ વારમાં તમે જોઈ શકો છો કે આપણા દૂધ પૌવાની કન્સિસ્ટન્સી એકદમ પરફેક્ટ થઈ ગઈ છે। તો હવે તરત જ ગેસની ફ્લેમ ઓફ કરી દઈશું। આ દૂધ પૌવા ઠંડા થયા પછી હજી પણ થોડા ઘટ થશે, તો આનાથી વધારે બિલકુલ પણ આપણે કૂક નહીં કરીએ અને હવે તેને 15 મિનિટ માટે ઠંડા થવા માટે રાખીશું। તો હવે લગભગ 15 મિનિટ પછી આપણા દૂધ પૌવાની કન્સિસ્ટન્સી તમે જોઈ શકો છો એકદમ પરફેક્ટ થઈ ગઈ છે। તો તમે ક્યારે આ રીતે એકદમ ઝડપથી બની જાય તેવા ગુણકારી અને હેલ્ધી દૂધ પૌવા ના બનાવ્યા હોય તો એકવાર આ રીતે દૂધ પૌવાની રેસીપી જરૂરથી ટ્રાય કરજો અને આજની મારી રેસીપી તમને કેવી લાગી મને કમેન્ટ કરીને ચોક્કસથી જણાવજો। રેસીપી સારી લાગી હોય તો વિડીયોને લાઇક કરજો, વધારેમાં વધારે શેર કરજો અને ચેનલને સબસ્ક્રાઇબ કરીને બાજુમાં રહેલા બેલ આઇકન બટનને પ્રેસ કરજો, એટલે નવી રેસીપીના નોટિફિકેશન આવશે। થેન્ક યુ ફોર વોચિંગ।